મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હમણાં 2 દિવસ પહેલાં જ 14મી ફેબ્રુઆરી વેલેન્ટાઇન્સ ડે તરીકે ઉજવાયો. પાશ્ચાત્ય દેશોમાં શરૂ થયેલી આ પ્રથા આજે વિશ્વભરમાં ફેલાઈ ગઈ છે. આ વેલેન્ટાઇન્સ ડે જુદા જુદા રૂપે ઉજવાય છે. મિત્રો એકબીજાને ગિફ્ટ કાર્ડ, ચોકલેટ કે પ્રેમનો ઉદ્ભવ કરીને મનાવતા હોય છે. અમેરિકા જેવા દેશોમાં બાળકો પોતાના માતા પિતાને પણ વેલેન્ટાઇન્સ ડેનું કાર્ડ મોકલતા હોય છે, સાથે બુકે કે એમને ગમતી કોઈ વસ્તુ, ચોકલેટ છે કે બીજી એમને મોકલતા હોય છે. સ્કૂલમાં પણ બાળકો પાસે માતા પિતા માટે આવા કાર્ડ તૈયાર કરાવીને મોકલાવાતા હોય છે. મૂળમાં આ એક પ્રેમની પરિભાષા છે, વેલેન્ટાઇન્સ ડે. તો મારું આજનું કાવ્ય પણ એ વિષય પર છે, પણ અહીંયા પ્રેમ જુદી જુદી રીતે વ્યક્ત થયો છે. મારા કાવ્યનું શીર્ષક છે ખુશી. ખુશી જો છલકાય આંખોથી, ખુશી જો છલકાય આંખોથી તો પ્યાર બની જાય. કોઈ કહે ના કહે, કોઈ કહે ના કહે, ચહેરાની એ મુસ્કાન બની જાય, ચહેરાની એ મુસ્કાન બની જાય. અબોધ બાળકીની આંખો જો કહાની બની જાય, અબોધ બાળકીની આંખો જો કહાની બની જાય, કહેવાની શી જરૂર, કહેવાની શી જરૂર, દર્દ ખુદ એક સંકલ્પ બની જાય, દર્દ ખુદ એક સંકલ્પ બની જાય. સરી જતી જિંદગીનો દોર કોણ થામે છે, સરી જતી જિંદગીનો દોર કોણ થામે છે. બજે બંસી શ્યામની, બજે બંસી શ્યામની, રાધાની એ પહેચાન બની જાય. બજે બંસી શ્યામની તો રાધાની એ પહેચાન બની જાય. કોઈ જોખી ના શકે, કોઈ તોડી ના શકે, કોઈ જોખી ના શકે, કોઈ તોડી ના શકે, એ પ્રેમની ભાષા. કોઈ જોખી ના શકે, કોઈ તોડી ના શકે, એ પ્રેમની ભાષા. શ્રદ્ધા જ્યાં હોય, શ્રદ્ધા અને ભક્તિ જ્યાં હોય તો એ ઈશ્વરની ઇબાદત બની જાય. શ્રદ્ધા અને ભક્તિ જ્યાં હોય તો એ ઈશ્વરની ઇબાદત બની જાય. ખુશી જો છલકાય આંખોથી તો બસ પ્યાર બની જાય, અને કોઈ કહે ના કહે, ચહેરાની એ મુસ્કાન બની જાય, ચહેરાની એ મુસ્કાન બની જાય. મિત્રો, હું પણ એવું જ માનું છું કે એક સ્મિત એ એક ચેપી રોગ જેવું છે, જે બીજાના ચહેરા પર પણ ખુશી લાવી દે. તો આ વેલેન્ટાઇન્સ ડે ફક્ત એક દિવસ ઉજવવાને બદલે પવિત્ર પ્રેમ, પ્યાર, બાળકોની ખુશી આપણે હરદમ ફેલાવતા રહીએ અને આ પ્રેમનો સંદેશ વિશ્વભરમાં ફેલાવતા રહીએ. મિત્રો, મારું આ કાવ્ય, આ લાગણી જો તમને સૌને ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, મિત્રોમાં એની વહેંચણી કરજો અને લાઈક બટન દબાવજો. ત્યાં સુધી શૈલા મુનશા ફ્રોમ બરોડા. બાય બાય. સી યુ નેક્સ્ટ મંડે. બાય.